ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી અને વેજીટેબલ્સથી ભરપૂર મમરાના ભજીયાની રેસીપી, અને સાથે જ મમરાના ભજીયા સાથે ખાવાની મજા પડી જાય તેવી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ચટણી પણ બનાવીશું। તો આ ભજીયા નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે અને એકદમ ઓછા સમયમાં બની પણ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો, અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મમરાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલા મમરા લઈ લીધા છે। હવે આપણે સૌથી પહેલાં તો આ રીતે મમરા ઉપર પાણી ઉમેરીશું અને બધા જ મમરાને આપણે એકદમ સારી રીતે પાણીમાં પલાળી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મમરાને આ રીતે પાણીમાં પલાળી દીધા છે। હવે તેને 2 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે આપણા બધા જ મમરા એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે। તો 2 મિનિટ પછી આપણે મમરાને આ રીતે હાથેથી પ્રેસ કરીએ તો તમે જોઈ શકો છો કે આપણા મમરા એકદમ સારી રીતે મેશ થઈ જાય છે, મીન્સ કે આપણા મમરા એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે। તો એક બાઉલ લઈશું અને તેના ઉપર આ રીતે મોટી ગળણી રાખીશું, અને હવે મમરામાં રહેલા બધા જ પાણીને આપણે આ રીતે નિતારી દઈશું। તો આ રીતે આપણે ઉપરથી ચમચીથી પ્રેસ કરીને મમરામાં જે કંઈ પાણી રહેલું હોય તે બધું જ નિતારી દઈશું। મમરામાં બિલકુલ પણ પાણી ના રહેવું જોઈએ। અને હવે તૈયાર કરેલા મમરાને આપણે આ રીતે એક બીજા બાઉલમાં ટ્રાન્સફર કરીશું। અને હવે આપણા ભજીયાને અંદરથી એકદમ સોફ્ટ બનાવવા માટે મેં અહીંયા 1/4 કપ જેટલું દહીં લઈ લીધું છે। તો આ રીતે 1/4 કપ જેટલું દહીં ઉમેરવાથી આપણા ભજીયા અંદરથી એકદમ સોફ્ટ બનશે। તો એ બધા જ દહીંને આપણે મમરાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું। અહીંયા મેં બધા જ મમરાની સાથે દહીંને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે તેને ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે આપણા બધા જ મમરા દહીંને એકદમ સારી રીતે એબ્ઝોર્બ કરીને સોફ્ટ થઈ જશે। ત્યાં સુધી આપણે ભજીયા સાથે ખાવાની મજા પડી જાય તેવી ચટણી બનાવી લઈશું। તો તેના માટે આપણે એક નાનું મિક્સર જાર લઈશું, અને હવે અહીંયા મેં 1 કપ જેટલા તીખા પણ નહીં અને સાવ મોળા પણ નહીં તેવી વેરાયટીના મરચાંના આ રીતે મોટા પીસ કરીને લઈ લીધા છે। તો તેને મિક્સર જારમાં ઉમેરીશું। અડધી ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું। અડધા લીંબુનો રસ ઉમેરીશું। અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે પીસી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે બધી વસ્તુને પીસી લીધી છે। હવે આપણી ચટણીને થિકનેસ આપવા માટે તેમાં 1/4 કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું, અને ફરીથી બધી વસ્તુને એકદમ સારી રીતે પીસી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે પીસીને આ રીતની થીક ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે। તો આ રીતે તમે ચટણી બનાવીને ભજીયાની સાથે સર્વ કરશો તો ભજીયાનો ટેસ્ટ 100 ગણો વધી જશે, બહુ ટેસ્ટી એવી લાગશે। તો એકવાર તમે આ રીતે ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો। અને હવે આપણા મમરાને રેસ્ટ આપે લગભગ 10-1 મિનિટ જેવું થઈ ગયું છે, અને આપણે મમરાને આ રીતે ચેક કરીએ તો તમે જોઈ શકો છો આપણા બધા જ મમરાએ દહીંને એકદમ સારી રીતે એબ્ઝોર્બ કરી લીધું છે, અને આપણા મમરા એકદમ સારી રીતે સોફ્ટ પણ થઈ ગયા છે। અને હવે બધા જ મમરાને આપણે આ રીતે હાથેથી મેશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મમરાને એકદમ સારી રીતે મેશ કરી લીધા છે। હવે તેમાં અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું, અને હવે આપણા ભજીયાને હેલ્ધી બનાવવા માટે તેમાં વેજીટેબલ્સ ઉમેરીશું। તો અહીંયા વેજીટેબલ્સમાં મેં અડધા કપ જેટલું ગ્રેટ કરેલું ગાજર લઈ લીધું છે, 1/4 કપ જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ, અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી, 1/4 કપ જેટલા કોથમીર, 2 તીખા લીલા મરચાં અને 1 બટેકાને આ રીતે ગ્રેટ કરીને લઈ લીધું છે। તો બધા જ વેજીટેબલ્સને આપણે આ રીતે બાઉલમાં ઉમેરીશું। તો અહીંયા જો તમને કોઈ વેજીટેબલ્સ ના પસંદ હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો, પણ તમે આ રીતે વેજીટેબલ્સ ઉમેરીને એકવાર ભજીયા બનાવશો તો ભજીયા ખાવામાં બહુ જ હેલ્ધી બનશે અને એકદમ ટેસ્ટી એવા લાગશે। તો એકવાર તમે આ રીતથી આ ભજીયા બનાવીને જરૂરથી ટ્રાય કરજો। અને હવે બધા જ વેજીટેબલ્સને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા મેં બધા જ વેજીટેબલ્સને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે। હવે આપણા ભજીયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેમાં મસાલા કરી લઈશું। અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ ઉમેરીશું। તો જો રેડ ચીલી ફ્લેક્સ તમારા ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ લાલ મરચું પાવડરનો ઉપયોગ વધારે કરી શકો છો,
પણ રેડ ચીલી ફ્લેક્સથી આપણા ભજીયામાં બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે તેમાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા મેં બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે ભજીયા માટેનું પરફેક્ટ ખીરું બનાવવા માટે તેમાં અડધા કપ જેટલો ચણાનો લોટ ઉમેરીશું. તો આ ભજીયા આપણે ક્રિસ્પી બનાવવાના છે એટલે ચણાના લોટનો યુઝ એકદમ ઓછો અને વેજીટેબલ્સનું પ્રમાણ વધારે રાખીશું. અને હવે લોટને હાથેથી બધી જ વસ્તુ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા ખીરું બનાવતી વખતે તમારે પાણીનો યુઝ નથી કરવાનો. આપણે જે વેજીટેબલ્સ ઉમેરેલા તેમાંથી જ આપણું ખીરું બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. અને આ રીતે આપણે હાથમાં થોડું ખીરું લઈને આ રીતનો શેપ આપીએ તો તમે જોઈ શકો છો ભજીયા માટેનો પ્રોપર શેપ બની જાય છે. તો આ ભજીયાને આપણે આ રીતે થોડાક ગોળ શેપમાં અને ત્યાર પછી અંગૂઠાથી થોડું પ્રેસ કરીને એ રીતે તળીશું એટલે આપણા ભજીયા એકદમ ક્રિસ્પી એવા બનશે. તો હવે આપણે ઉપરથી સ્વાદ પ્રમાણે કે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. તો આ રીતે મીઠું આપણે લાસ્ટમાં ઉમેરીશું એટલે એકદમ પરફેક્ટ એવું માપ આવી જશે. અને હવે એકદમ સારી રીતે મિક્સ કરીશું. હવે આપણા ભજીયાને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે ઉપરથી વઘાર કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા વઘાર પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીને લઈ લીધું છે. હવે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને એકદમ સારી રીતે ફૂટવા દઈશું. રાઈ એકદમ સારી રીતે ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. 2 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું. તો આ ભજીયામાં સફેદ તલનો ટેસ્ટ એકદમ સરસ એવો લાગે છે તો તમે બિલકુલ પણ સ્કીપ ના કરતા. હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીને આપણા ગરમ ગરમ વઘારને આ રીતે ભજીયાના ખીરા ઉપર રેડીશું. ને બધા જ વઘારને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા આપણું એકદમ પરફેક્ટ એવું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો ભજીયાને તળવા માટે મેં તેલને પહેલાથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે આંગળીને આપણે થોડીક પાણીવાળી કરીશું અને આ રીતે આપણે થોડું ખીરું હાથમાં લઈને ભજીયાનો ગોળ શેપ આપીશું અને આ રીતે અંગૂઠાથી વચ્ચે થોડું પ્રેસ કરીને તેને તેલમાં ઉમેરીશું એટલે આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. તો બિલકુલ આ જ રીતે આપણે બધા ભજીયાને તેલમાં ઉમેરતા જઈશું. તો એકવારમાં કડાઈમાં જેટલા આવે એટલા ભજીયા મેં આ રીતે કડાઈમાં ઉમેરી દીધા છે. આ ભજીયાને પલટવામાં તમારે બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. 2 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે ભજીયાને જારાથી અલટતા પલટતા જઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણા બધા જ ભજીયા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને લાઇટ બ્રાઉન કલર જેવા થાય ત્યાં સુધી તેને તળીશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા ભજીયા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે અને આ રીતે તેમાં લાઇટ બ્રાઉન કલર પણ આવી ગયો છે. તો આ ભજીયાને તમારે મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. જો તમે હાઈ ગેસની ફ્લેમ પર તળશો તો ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે અને લો ગેસની ફ્લેમ પર એકદમ ઓઇલી થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવા આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તો બિલકુલ આ જ રીતે આપણે બધા જ ભજીયાને તળી લઈશું. તો તમે ક્યારે આ રીતે એકદમ ક્રિસ્પી અને વેજીટેબલ્સથી ભરપૂર એવા મમરાના ભજીયા અને સાથે એકદમ ટેસ્ટી એવી ચટણીની રેસીપી ના ટ્રાય કરી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટનને ક્લિક કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.